આજે આપણે બનાવીશું બહારથી ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ એવા ચટાકેદાર ડુંગળીના ટીકડી ભજીયા. અહીંયા તમે અવાજ સાંભળો છો ને, છે ને એકદમ કુરકુરા. આ ભજીયા તળતી વખતે અંદર જરાય તેલ નહીં ભરાય અને એના માટે આપણે ખાસ પરફેક્ટ માપ સાથે બેટર પણ બનાવશું. અને હા ફ્રેન્ડ્સ, આમાં એક એવી સિક્રેટ વસ્તુ ઉમેરેલી છે જેનો ક્રન્ચી ટેસ્ટ આ ટીકડી ભજીયામાં બહુ મસ્ત લાગે છે. એક વખત આ કાઠિયાવાડી રીતથી ટીકડી ભજીયા બનાવશો ને તો બજારના ભજીયા તો તમે ભૂલી જ જશો. આ ભજીયા ખાતા પેટ ભરાઈ જશે પણ મન નહીં ભરાય. હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં. હું ભાવનાબેન રાઠોડ. તો ફ્રેન્ડ્સ, વરસાદની સિઝન શરૂ થાય ને એટલે આપણા ઘરમાં અવનવા ભજીયા બનતા હોય છે અને મારા ઘરમાં તો બધાના ફેવરિટ આ ભજીયા છે. એના માટે અહીંયા મેં મોટી સાઇઝની 2 ડુંગળી લીધેલી છે. તમારે જેટલા ભજીયા બનાવવા હોય એ પ્રમાણે તમે ડુંગળીનું પ્રમાણ વધારે કે ઓછું કરી શકો છો. પહેલાં તો ડુંગળીને આપણે બારીક ચોપ કરવાની છે. તો અહીંયા મેં એક ચોપર લીધેલું છે. તો ડુંગળીના મીડિયમ સાઇઝના ટુકડા કરી અને ચોપરમાં ઉમેરી દેશું. તમારી પાસે ચોપર ના હોય તો તમે હાથેથી આ રીતે સમારી શકો છો. અહીંયા આપણી ડુંગળી ચોપ થઈ ગઈ છે. તો ચોપ કરેલી ડુંગળી એક મિક્સિંગ બાઉલમાં લઈ લેશું. ડુંગળીની સાથે જ 3 તીખા લીલા મરચાંના ટુકડા લેશું. મરચાંનું પ્રમાણ તમારા ટેસ્ટ મુજબ વધારે કે ઓછું કરી શકો છો, પણ આ ટીકડી ભજીયા થોડા સ્પાઇસી વધારે સારા લાગે છે એટલે મેં મરચાંનું પ્રમાણ થોડું વધારે રાખેલું છે. અડધા કપ જેટલી ધાણા ભાજી ઉમેરશું. અને આ ભજીયા એકદમ ક્રિસ્પી અને ક્રન્ચી લાગે ને એ માટે 1 મુઠ્ઠી જેટલા સિંગદાણા મેં ખાંડણીમાં અધકચરા ખાંડી લીધા છે. અહીંયા જુઓ કે આ રીતે આપણે ખાંડી લેવાના છે. મિક્સરમાં તમે કરશો ને તો બારીક ભૂકો થઈ જશે. ક્રન્ચી સિંગદાણા જોઈએ છે એટલે ખાંડણીમાં ખાંડી લેવાના. 2 ચમચી જેટલી લસણની પેસ્ટ ઉમેરશું અને સાથે જ 3 થી 4 ચમચી જેટલો લીંબુનો રસ પણ ઉમેરી દેશું. હવે થોડા બેઝિક મસાલા કરી લઈએ, જેમાં સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી લાલ મરચું, અડધી ચમચી હળદર, 1 ચમચી ધાણા જીરું, 1 ચમચી વરિયાળી અને 2 ચમચી સફેદ તલ ઉમેરશું. બધા જ મસાલા એક વખત હાથેથી ચોળી અને ડુંગળી સાથે સરસ મિક્સ કરી લેશું. આ બેટરમાં આપણે પાણીનો ઉપયોગ નથી કરવાનો. જરૂર પડે તો જ માત્ર 2 થી 3 ચમચી જેટલું પાણી ઉમેરશું. તમે આ રીતે ચોળશો ને એટલે ડુંગળી અને મરચાં બંનેમાંથી પાણી છૂટવું પડશે. અહીંયા તમે જુઓ, બધો જ મસાલો ડુંગળી સાથે સરસથી મિક્સ કરી લીધો છે. મિક્સ કરેલા મસાલા સાથે 1 કપ ચણાનો લોટ લીધેલો છે. તો જરૂર પૂરતો ઉમેરી અને આ રીતે મિક્સ કરતા જશું. તો ફ્રેન્ડ્સ, તમારા ઘરમાં તમે ટીકડી ભજીયા કઈ રીતે બનાવો છો એ પણ મને જણાવજો. મારી રીતે એક વખત બનાવજો. ઘરના બધા ખાતા ના ધરાય ને એટલા મસ્ત આ ભજીયા તૈયાર થશે. આપણે 1 કપ ચણાનો લોટ લીધેલો હોય, બધો જ લોટ અત્યારે મેં ડુંગળી સાથે ઉમેરી દીધો છે. અને જેમ જેમ તમે આ રીતે ચોળશો ને એમ એમ ડુંગળીમાંથી પાણી છૂટું પડતું જશે અને તમારું ભજીયા માટેનું બેટર કમ્પ્લીટ તૈયાર થતું જશે. હવે અહીંયા બિલકુલ પાણીના ઉપયોગ વગર આપણું બેટર તૈયાર થઈ ગયું છે. હવે આ ટીકડી ભજીયા અંદર સુધી એકદમ તળાઈ જાય ને એ માટે 1/4 ટીસ્પૂન જેટલા કુકિંગ સોડા ઉમેરશું. કુકિંગ સોડા વધારે નથી ઉમેરવાના, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું. અને કુકિંગ સોડા એક્ટિવેટ થાય એ માટે 1 ચમચી જેટલું પાણી ઉમેરી અને કુકિંગ સોડા બેટર સાથે સરસથી મિક્સ કરી લેશું. આપણે લીંબુનો રસ પહેલાં જ ઉમેરી દીધેલો છે એટલે કુકિંગ સોડા તો એકદમ સારી રીતે એક્ટિવેટ થઈ જ જશે. પણ થોડું પાણી ઉમેરશો ને એટલે બેટર સાથે આ સોડા સરસ મિક્સ થઈ જશે. તો અહીંયા તમે જુઓ કે બેટર આપણું મસ્ત તૈયાર થઈ ગયું છે. હવે એક વખત હાથેથી ભેગું કરીને જોઈ લેવાનું. તો અહીંયા તમે જુઓ કે તમે ભજીયું પાડી શકો ને એ રીતનું તમારું બેટર કમ્પ્લીટ તૈયાર થઈ ગયું છે. તો ચાલો હવે ભજીયા બનાવી લઈએ. અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે. તો બેટર સાથે અડધી ચમચી હિંગ ઉમેરશું અને હિંગ ઉપર 1 મોટી ચમચી ગરમ તેલ ઉમેરી દેશું. ભજીયામાં આ રીતે હિંગ ઉપર ગરમ તેલ ઉમેરશો ને એટલે હિંગની એકદમ સરસ ફ્લેવર આ ભજીયામાં આવી જશે. અને બસ ચમચીની મદદથી બેટર સાથે હિંગ અને તેલ સરસ મિક્સ કરી લેવાનું. અને હા ફ્રેન્ડ્સ, એક વાત ખાસ તમને જણાવી દઉં કે તમે જ્યારે ભજીયા બનાવવાના હોય ને ત્યારે જ તમારે આ બેટર બનાવવાનું. બેટર બનાવીને જો તમે 15 થી 20 મિનિટ રાખી મૂકશો ને તો ડુંગળીમાંથી પાણી છૂટું પડશે. પરિણામે તમારે બેટર સાથે વધારે લોટ ઉમેરવો પડશે. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે તો હાથ સહેજ પાણીવાળો કરી તો સહેજ મોટી સાઇઝના આપણે ભજીયા બનાવી લેશું. હાથમાં બેટર લઈ અને અંગૂઠાની મદદથી આ રીતે કરશો ને એટલે આ ભજીયા સરસ ગોળ તૈયાર થશે. એક વખત તેલ ગરમ થઈ જાય ને એટલે ગેસની ફ્લેમ મીડિયમ કરી દેવાની, જેથી આપણા ભજીયા વધારે લાલ ના થઈ જાય.
આ ભજીયાને આપણે 100% ફ્રાય નથી કરવાના, 50% જેટલા તળાઈને એટલે તેલમાંથી બહાર કાઢી લેશું. અહીં આપણા ભજીયા તળાઈ ગયા છે. અહીં આપણા છેલ્લી બેચના ભજીયા તળાઈ રહ્યા છે અને બાકીના ભજીયા તળાયેલા છે ને એમાંથી આપણે ટીકડી તૈયાર કરી લઈએ. કોઈ એક પ્લેટમાં એક ભજીયું મૂકી અને ફ્લેટ તળિયાની વાટકીથી આ રીતે પ્રેસ કરવાનું. તમે જુઓ કે એકદમ મસ્ત આપણી ટીકડી તૈયાર થઈ ગઈ છે. હજી એક ટીકડી બનાવી અને તમને બતાવી દઉં. બસ આ રીતે આપણે બધી ટીકડી તૈયાર કરતી જવાની અને ગરમ તેલમાં ફરીથી આપણે તળતું જવાનું છે. આ ટાઈમે ગેસની ફ્લેમ થોડી ફાસ્ટ રાખવાની એટલે આપણી ટીકડી સરસ ક્રિસ્પી તૈયાર થાય. ટીકડી બંને સાઈડ ગોલ્ડન બ્રાઉન થાય ને ત્યાં સુધી તળી લેવાની. ટીકડીની સાથે 3 થી 4 લીલા મરચાં પણ તળી લઈએ. અહીં આપણી ટીકડી બંને સાઈડ ગોલ્ડન બ્રાઉન સરસ તળાઈ ગઈ છે. તળાયેલી ટીકડી તેલમાંથી બહાર કાઢી લેશું અને આ રીતે બાકીની બધી જ ટીકડી તૈયાર કરી અને તળી લેશું. અહીં આપણા બધા જ ટીકડી ભજીયા તૈયાર થઈ ગયા છે. લુક જુઓ ફ્રેન્ડ્સ, કેટલો મસ્ત આવેલો છે. સાથે આપણે તળેલા મરચાં પણ સર્વ કરશું. અહીંયા જુઓ ફ્રેન્ડ્સ, કેટલી ક્રિસ્પી છે. ઉપરથી જેટલી ક્રિસ્પી છે ને ખાવામાં એટલી જ સોફ્ટ તૈયાર થયેલી છે. અને સાથે મેં ગ્રીન ચટણી અને ટોમેટો કેચઅપ સર્વ કરેલા છે. ફ્રેન્ડ્સ, મને તો કોઈ પણ ડીપ વગર આ ભજીયા વધારે ભાવે છે. તો આજનો વિડીયો કેવો લાગ્યો? વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઈક ચોક્કસ આપજો અને આવા જ નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને પાસે રહેલું બેલ પણ પ્રેસ કરી રાખજો, જેથી આવનારા બધા જ નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં આપને મળે. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.